ગુડ ઇવનિંગ, વેલકમ ટુ શિવવીરા કિચન। આજે અમે બનાવીશું મેથીના થેપલા। એના માટે અમે 250 મેથી લીધી છે, 10 થી 15 નંગ મરચાં, લીલું લસણ લીધું છે। તો અમે હવે મેથીના થેપલા બંનો લોટ બાંધીશું અને તમે સ્ટેપ બાય સ્ટેપ બતાવીશું તમને। જેને ગમે એ રીતે તીખાશ પ્રમાણે નાખો। અમને તો લીલા મરચાં વધારે ગમે છે એટલે અમે લીલા મરચાં અહીંયા 10 થી 15 નંગ નાખેલા છે। મેથીને બરોબર ધોઈને નાખવી। અહીંયા અમે સૌપ્રથમ મેથી નાખી, પછી લીલું લસણ અમે એક ડીશ ભરીને લીધું હતું એ નાખ્યું છે। હવે 1.5 ચમચી જેટલો અજમો નાખીશું, 1.5 ચમચી જેટલા તલ નાખીશું, 2 ચમચી ભરીને મીઠું નાખીશું, ભરીને મરચું નાખીશું, 1 ચમચું ભરીને હળદર નાખીશું। તો અહીંયા અમે ઘઉંનો લોટ અને બાજરીનો લોટ બે સરખા પ્રમાણમાં લઈશું। લોટ લીધો છે, હવે એટલો ને એટલો અમે બાજરીનો લોટ લઈશું। એક મોટી ચમચી જેટલું અમે તેલ નાખીશું। મરચાં સમાર્યા હતા એમાં અમે 8 થી 9 ચમચી જેટલી ખાંડ નાખીને બરોબર વાટી લીધું છે। એ હવે અંદર ઢેબરાની અંદર નાખીશું। વધારે મેથી લેવાથી ઢેબરા એકદમ પોચા રૂ જેવા થાય છે અને સ્વાદમાં પણ મસ્ત લાગે છે। તો આ બધું ભેગું કરીને અમે હવે લોટ બાંધીશું। આ રીતે બધું એક સરખું ભેગા કરીને લોટ બાંધતા જવાનું છે। લોટને માપનો ઢીલો બાંધવાનો અને આ લોટને અમે 20 થી 25 મિનિટ જેટલો રેસ્ટ આપીશું, પછી અમે થેપલા બનાવીશું। ફ્રેન્ડ્સ, તો હવે આપણે ઢેબરાને વણીશું। અમે તવી ગરમ કરવા મૂકી છે, એના પર હવે શેકીશું। મીડિયમ આંચ પર ઢેબરાને શેકવાનું। પહેલાં બંને સાઈડો ચડવી દેવાની અને પછી તેલ લગાવવાનું, તેથી ઢેબરું એકદમ કડક શેકાય છે ને સરસ લાગે છે। ઠીક છે, હવે અમે બીજી સાઈડ ચડાવીએ છીએ, પછી તેલ લગાવીશું। અમારું ઢેબરું હવે તૈયાર થઈ ગયું છે। હવે એને આપણે ગરમ ગરમ ચા સાથે સર્વ કરીશું। તો ફ્રેન્ડ્સ, હવે આપણા મેથીના થેપલા તૈયાર થઈ ગયા છે, એને ગરમા ગરમ ચા સાથે સર્વ કર્યા છે। તો તમે આ થેપલાને ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો। મારી શિવવીરા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ।